મંથલી આજે આપણે કેજે ટ્રેડર્સમાંથી વાત કરી રહ્યા છીએ, એલજી બેસ્ટ શોપમાંથી. આપણે આજે એલજીના આરઓ વિશે વાત કરશું, જેમાં 100% સ્ટેનલેસ સ્ટીલનું ટેન્ક આવે છે. જે સ્ટેનલેસ સ્ટીલનો ટેન્કનો બેનિફિટ એ રહે છે કે પાણી એક વખત શુદ્ધ થઈ ગયા પછી એને એરટાઇટ રીતે ટેન્કમાં જાળવી રાખે છે, જેથી પાણીને હવા સાથે બી સ્પર્શવા નથી દેતું. આ રીતનું એમાં સ્ટેનલેસ સ્ટીલનું ટેન્ક આવી જશે એલજી આરઓમાં. બીજું કે એમાં યુવી લાઇટ પણ આપેલી છે. યુવી લાઇટનો બેનિફિટ એ રહેશે કે પાણી એક વખત શુદ્ધ થઈ ગયા પછી ટેન્કમાં રહે છે, જે 3 કલાકથી વધારેના સમયમાં રહે છે, તો પાણીને ફરીથી એક વખત સ્ટેરિલાઇઝ કરી આપે છે. બીજું કે આરઓની જે સર્વિસ રિગાર્ડિંગ આપણે વાત કરીએ તો આરઓની સર્વિસ છે એ સ્ટેરિલાઇઝ કિટથી દ્વારા કરવામાં આવશે, એક મશીનથી, જેનાથી આરઓ તો ક્લીન થશે જ. જે આઉટનું આરઓ છે, બીજી કંપનીમાં તમે જુઓ તો બહારનું ફિલ્ટર છે એક જ ક્લીન કરવામાં આવતું હોય છે, જ્યારે એલજીનું આરઓ છે એમાં આખું આરઓ ક્લીન કરવામાં આવે છે ટેન્કની સાથે. પછી આપણે વાત કરશું તો મિનરલ બૂસ્ટર આવશે. મિનરલ બૂસ્ટર એલજીના આરઓમાં આપવામાં આવે છે, જેનો ફાયદો એ થાય છે કે પાણી એક વખત સ્ટેરિલાઇઝ થઈ જાય પછીથી એમાં મિનરલ બૂસ્ટર છે એનાથી કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, વિટામિન્સ છે, એ બધું એડ કરવામાં આવે છે. એ રીતનું આપેલું છે. પછી જે ટેન્કની આપણે વોરંટીની વાત કરીએ છીએ તો ટેન્કની 10 વર્ષની વોરંટી આપવામાં આવે છે અને આખા આરઓની 1 વર્ષની વોરંટી છે, જેમાં 3 સર્વિસ ફ્રી આપવામાં આવેલી છે, જે પહેલાં સ્ટેરિલાઇઝ કિટ મશીનથી કરવામાં આવે છે, જેમાં આખું આરઓ ક્લીન થાય છે. પછી આરઓના જે આપણે પાર્ટ્સની વાત કરીએ તો એક બી પાર્ટ્સ છે એ બધા બારકોડવાળા આપવામાં આવે છે, જે એક પણ પાર્ટ છે એ રિસાયકલ નથી થતો, કોઈ બી પાર્ટ છે એ રીયુઝ કરવામાં નથી આવતો.